હેલો ફ્રેન્ડ્સ, તો દેવ્યાનીઝ કિચનમાં આપનું સ્વાગત છે। તો આજે આપણે બનાવવાના છીએ અમદાવાદના માણેક ચોકનો ફેમસ જામુન શોટ। તો અહીં મેં એક પ્લેટમાં 250 ગ્રામ જેટલા જાંબુ લીધા છે। હવે આપણે એક બાઉલમાં આ જાંબુના ચપ્પુ વડે ઠળિયા કાઢી લઈશું। તો આપણે જોઈએ કે જાંબુના ઘણા બધા ફાયદાઓ પણ છે, જેમ કે જાંબુ ઘણી આયુર્વેદિક દવાઓમાં વપરાય છે। જાંબુમાં વિટામિન સી હોય છે। ડાયાબિટીસના પેશન્ટે જાંબુ તો ખાવા જ જોઈએ, અને માત્ર જાંબુ જ નહીં પરંતુ તેની અંદરના બી તો જાંબુ કરતાં પણ વધારે અસરકારક છે। આમ જાંબુ એ ઇમ્યુનિટી પાવર વધારવામાં પણ ખૂબ જ અહેમ ભૂમિકા ભજવે છે। અહીં મેં ઠળિયા કાઢેલા જાંબુ, પુદીનાના પત્તા, પાવડર સુગર, સંચળ પાવડર, લીંબુ, મીઠું અને ઠંડુ પાણી લીધું છે। તો હવે આપણે અહીં એક બ્લેન્ડર જાર લઈશું। ઠળિયા કાઢેલા જાંબુને બ્લેન્ડર જારમાં નાખીશું। ત્યારબાદ તેમાં થોડા ફુદીનાના પત્તા એડ કરીશું। ત્યારબાદ 1 ટેબલસ્પૂન જેટલી પાવડર સુગર એડ કરીશું। 1 ચપટી જેટલું સંચળ પાવડર, અડધા લીંબુનો રસ અને અડધો કપ જેટલું ઠંડુ પાણી નાખીને બ્લેન્ડ કરીશું। જો વધારે ચીડ પીવું હોય તો તમે આઈસ ક્યુબ પણ નાખી શકો છો। તો હવે આપણે એક પ્લેટમાં મીઠું લઈશું। ત્યારબાદ અડધું લીંબુ અને 2 સર્વિંગ ગ્લાસ લઈશું। ત્યારબાદ લીંબુના ફાડિયાને ગ્લાસની કિનારી પર ફેરવશું। ત્યાર પછી ગ્લાસની જે લીંબુવાળી કિનારી છે તેને મીઠામાં ડીપ કરી દઈશું। ત્યારબાદ આપણે સર્વિંગ ગ્લાસમાં જામુન શોટ એડ કરીશું। તો હવે તૈયાર છે આપણું હેલ્ધી, ટેસ્ટી અને દેખાવમાં પણ ખૂબ જ સરસ એવો જામુન શોટ।